નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપ સર્વનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલના ઓનલાઈન પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન માટે મળ્યા છીએ. ચેપ્ટર નંબર 8 બળ તથા ગતિના નિયમો, લેક્ચર નંબર 4. જો તમે નવા છો અને આગળના વિજ્ઞાન વિષયના તમામ વિડીયો તમારે જોવાના બાકી છે તો આપણી પ્લેલિસ્ટમાંથી તમે જોઈ શકો છો. સાથે સાથે આની પીડીએફ તમારે જોતી છે અને આપણી એપ્લિકેશનની વિઝિટ કરવાની છે. વિઝિટ કરવા માટે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને સાથે સ્વઅધ્યયન પોથી હોય, એકમ કસોટી હોય, લાઈવ લેક્ચર દરમિયાન તમામ પીડીએફ જે આઈએમપી પ્રશ્નોની હોય છે એ તમામ પીડીએફ આપણી એપ્લિકેશન પરથી તમને મળી શકશે. અને આ તમામ વિડીયોના સોલ્યુશન વિડીયો તમને આપણી ચેનલ પરથી મળશે. તો તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો. આઈએમપી પ્રશ્નો પણ અહીંયા દરેક પ્રશ્નો આઈએમપી પ્રશ્નો સાથે અને તમારા નવનીતના તમામ પ્રશ્નોના નંબરિંગ સાથે હું તમને વિજ્ઞાન વિષયના આપી રહ્યો છું. તો મિત્રો, નવા છો તો વિડીયોને લાઈક શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન બટન ખાસ દબાવો જેથી તમને નવી નવી નોટિફિકેશન મળતી રહે. તો આવો ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર નંબર 8 બળ તથા ગતિના નિયમો, લેક્ચર નંબર 4. આ પ્રશ્ન તમારી નજર સમક્ષ જે દેખાય છે ને, આ પ્રશ્ન છે ને પરીક્ષામાં 100% પૂછાશે. અને અમે એવું બોલીએ ફાધર બરાબર મધર. અને આ પ્રશ્ન પૂછાય જ છે. અને જે સાયન્સ ડિપાર્ટમેન્ટમાં આવશે ને 11 સાયન્સમાં, 11 સાયન્સમાં ફિઝિક્સની અંદર તમને ચેપ્ટર નંબર 5માં દેખાશે, 4માં દેખાશે નાની એવી માહિતી. રાઈટ? તો આપણે આગળ વધીએ. ફાધર બરાબર મધરને સાબિત કરવાનું છે. તો એફ બરાબર એમ ની તારવણી બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો પહેલા તો છે ને ન્યૂટનની ગતિનો બીજો નિયમ શું છે આ સમજવાનો છે. તો પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના પર લાગતા અસંતુલિત બાહ્ય બળ જેટલો અને બળની દિશામાં હોય છે. આપણે એફ બરાબર એમ ની તારવણી કરીએ. ધારો કે એમ દળવાળો કોઈ પદાર્થ છે એ યુ જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે અને ટી સમયમાં તે પદાર્થ અચળ વેગી ગતિ કરી અચળ બળ એફ ની અસર હેઠળ જેટલો વેગ પ્રાપ્ત કરે છે. પદાર્થનું પ્રારંભિક વેગમાન P1 બરાબર mu, અંતિમ વેગમાન P2 બરાબર mv. માટે વેગમાન ડેલ્ટા P ચલે છે P2 માઇનસ શું થાય મિત્રો? P1. તો બોલો શું થાય? ડેલ્ટા P ચલે છે P2 કેટલા આવ્યા હમણાં? અંતિમ વેગને v લીધો માઇનસ પ્રારંભિક વેગને u લીધો તો શું આવ્યું બોલો? ડેલ્ટા P ચલે છે m કોમન કાઢો તો શું વધે છે વિદ્યાર્થી મિત્રો? v માઇનસ u. તમે જોઈ શકો છો. રાઈટ? m કોમન કાઢ્યા. ચાલો, ત્યારબાદ વેગમાનમાં થતા ફેરફારનો દર. રાઈટ? f બરાબર m ની સાબિતી મુજબ તો f બરાબર m થાય. તો બોલો f ચલે છે ડેલ્ટા p ના છેદમાં ડેલ્ટા t. આ સૂત્ર વેગમાનમાં થતો ફેરફાર. તો બોલો કેટલો ફેરફાર છે? એટલો ફેરફાર છે. હા. તો બોલો f ચલે છે ડેલ્ટા p એટલે m ગુણ્યા v માઇનસ u છેદમાં t, જે તમે જોઈ શકો છો. ચલેનો જમાનો ગયો એટલે k લખ્યા. રાઈટ? f ઇઝ ઇક્વલ ટુ k લખ્યા. તો f બરાબર k. આની બરાબર તમે શું લખી શકો? a લખી શકો. કેમ? કારણ કે અચળ પ્રગી ગતિનું સમીકરણ v બરાબર u પ્લસ at. તો બોલો શું થાય? v માઇનસ u છેદમાં t ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય? a. એટલે એની જગ્યાએ તમે એ લખી શકો f બરાબર k ma. કે ને કહેવાય સપ્રમાણતાનો અચળાંક. શું કહેવાય? સપ્રમાણતાનો અચળાંક. આમ f બરાબર k ma, k બરાબર 1 લઈ લ્યો તો f બરાબર ma સૂત્ર મળી જાય. આમ 1 કિલોગ્રામ દળની વસ્તુમાં 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરનો પ્રવેગ ઉત્પન્ન કરવા માટે જરૂરી બળ 1 એકમ કહેવાય છે. કેટલા એકમ કહેવાય? 1 એકમ. માટે 1 એકમ બળ બરાબર k ગુણ્યા 1 ગુણ્યા 1. કારણ કે f બરાબર k ma સૂત્ર હતું. હા, તો આની જગ્યાએ 1 લઈ લો, k લઈ લો, m એટલે 1 લઈ લો, a લઈ લો. તો બોલો k નું મૂલ્ય કેટલું થઈ જાય? 1. માટે આમાં 1 મૂકી દો. તો બોલો f બરાબર શું મળી ગયા છોકરાઓ? f બરાબર ma. ફાધર બરાબર શું મળી જાય છે? મધર.
પરીક્ષા માટે મસ્તનો આઈએમપી પ્રશ્ન આ પરીક્ષામાં દેખાય જ 100% કરી જ નાખજો. ચાલો, ત્યારબાદ છે શેના પરથી કહી શકાય કે ન્યૂટનની ગતિનો બીજો નિયમ બળનું મૂલ્ય આપે છે? બહુ હેલો પ્રશ્ન છે. જો હું તમને શોર્ટકટ ચાવી આપું, શેના પરથી કહી શકાય? તો F બરાબર m એ સૂત્ર છે આપણું. એ એવું દર્શાવે છે કે પદાર્થ પર લાગતા બાહ્ય બળનું મૂલ્ય પદાર્થના દળ અને પ્રવેગના ગુણાકાર જેટલું હોય છે. એટલે બળ છે ને દળ અને પ્રવેગના ગુણાકાર જેટલું હોય છે. હવે જો પદાર્થનું દળ એમ અચળ હોય તો F ચલે છે એ થાય. તેથી કહી શકાય કે આપેલા પદાર્થમાં વધુ પ્રવેગ ઉત્પન્ન કરવા માટે વધારે બળની જરૂર પડે. એટલે કોઈ પણ પદાર્થ હોય એને ગતિમાં તમારે લાવવો હોય તો બળ લગાડવું પડે. બળ જેટલું વધારે ઉત્પન્ન થાય એટલો પ્રવેગ ઉત્પન્ન વધારે થાય, એટલો એનો વેગ વધે. આમ જો પદાર્થનું દળ વધુ લેવામાં આવે તો પ્રવેગનું મૂલ્ય અચળ જાળવી રાખવા માટે બાહ્ય બળનું મૂલ્ય પણ તમારે સમપ્રમાણમાં વધારવું જોઈએ. એટલા માટે કહી શકાય બે મૂલ્ય આપે બીજા બળ. બળ સદિશ રાશિ છે કે અદિશ, તેના એસઆઈ અને સીજીએસ એકમ પદ્ધતિના એકમ લખો. સીજીએસ પદ્ધતિના શું લખો? એકમો જણાવી તેની વચ્ચેનો સંબંધ. બળ એ સદિશ રાશિ છે. બળનો એસઆઈ એકમ F બરાબર ma. તો F બરાબર ma વાપરો તો 1 ન્યૂટન બરાબર 1 કિલોગ્રામ ગુણ્યા 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, અથવા 1 ન્યૂટન બરાબર 1 કિલોગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ન્યૂટનની વ્યાખ્યા જોઈ શકો છો. જે બળ વડે 1 કિલોગ્રામ દળના પદાર્થમાં 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો પ્રવેગ ઉત્પન્ન કરતા 1 કિલોગ્રામ દળના પદાર્થમાં 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો પ્રવેગ ઉત્પન્ન થાય તે બળને 1 ન્યૂટન કહેવાય. જેનો એકમ છે ગ્રામ સેન્ટીમીટર ઇન્ટુ સેકન્ડ અથવા ડાઇન. 1 ન્યૂટન અને 1 ડાઇન વચ્ચેનો સંબંધ આ યાદ રાખી દેજો. 1 ન્યૂટન બરાબર 10⁵ ડાઇન. તમારે એટલું જ યાદ રાખવાનું છે. મેન 1 ન્યૂટન એટલે ખાલી જગ્યા ડાઇન. એક માર્ક્સ હેતુલક્ષી પૂછાશે, કરી નાખજો. 1 ન્યૂટન બરાબર 10⁵ ડાઇન થાય. આપ સર્વોની નજર સમક્ષ સરસ મજાની સ્લાઇડ છે. આ એટલી ઇમ્પોર્ટન્ટ છે. આ નામ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનનું. આ એપ્લિકેશનમાં તમારે ડાઉનલોડ કરવાની છે, જ્યાંથી તમને મળશે ધોરણ 3 થી 12 ની બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું મળશે. અને લાઈવ લેક્ચર દરમિયાન જે કાંઈ પીડીએફ આપણે આઈએમપી પ્રશ્નો આપતા હોઈએ છીએ એ તમામ પીડીએફ તેમાં અવેલેબલ હશે. અને તમારી એકમ કસોટીના પ્રશ્નપત્રો એની પીડીએફ પણ તમને મળી રહેશે. આઈએમપી પ્રશ્નો પણ મળી રહેશે. સાથે સાથે જો મિત્રો તમે નવા છો અને એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એની પરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ આની વિઝિટ કરો. જ્યાં તમને ઈચ્છા પડે એ બધું મેળવી શકશો એક જ પ્લેટફોર્મ પરથી. એનું નામ છે ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન. અને વિડીયો તમે પણ આપણી ચેનલ પરથી મેળવી શકો છો. તમારા મિત્ર સર્કલને પણ આ બાબતની જાણ કરો. ન્યૂટનની ગતિનો બીજો નિયમ એ પહેલા નિયમ સાથે સુસંગત છે, સમજાવો. તો ન્યૂટનની ગતિનો બીજો નિયમ પરથી પહેલો નિયમ કેવી રીતે ઉપજાવી શકાય? તો ન્યૂટનની ગતિના બીજા નિયમ પરથી શું છે બોલો? F બરાબર ma. એ ક્યાંથી આવ્યું આ સૂત્ર બોલો? V બરાબર U પ્લસ AT હતું સૂત્ર. તો બોલો શું થાય? V માઇનસ U બરાબર શું થાય બોલો? AT થાય. તો બોલો એની જગ્યાએ કિંમત મૂકવી છે તો V માઇનસ U છેદમાં T ઇઝ ઇક્વલ ટુ મિત્રો શું થઈ જાય? A થઈ જાય. હા કે ના? એટલે એની જગ્યાએ આપણે કિંમત મૂકીએ તો તમે જોઈ શકો છો. જો અહીં લખી આપું F બરાબર ma. તો બોલો F બરાબર ma લખ્યું. ma એ કેટલા આવ્યા બોલો? V માઇનસ U ના છેદમાં T. T આયા જાય તો શું થાય બોલો? F ગુણ્યા T બરાબર m કૌંસમાં V માઇનસ U થાય. શું થાય? m કૌંસમાં V માઇનસ U થાય. હવે જો પદાર્થ પર લાગતું બળ શૂન્ય લઈ લેવામાં આવે તો F ગુણ્યા T તો F બરાબર 0 તો V બરાબર U થઈ જાય. એટલે એનો મતલબ એવો થયો કે જો પદાર્થ પર બાહ્ય બળ ન લાગતું હોય તો m દળનો પદાર્થ U જેટલા સમાન વેગથી ગતિ કરતો હોય છે, T જેટલા સમયગાળા દરમિયાન તે ગતિ કરતો હશે. માટે U બરાબર 0 તો V બરાબર 0 થાય. આથી કહી શકાય કે પદાર્થ પર બળ લાગતું ન હોય
તો પદાર્થ પ્રારંભમાં સ્થિર હોય તો તે પોતાની સ્થિર અવસ્થા જાળવી રાખે, અને બળ લાગતું હોય તો પદાર્થ ગતિમાં હોય તો ગતિની અવસ્થા જાળવી રાખે. અને આ નિયમ હતો પ્રથમ નિયમ ન્યૂટનની ગતિનો. બળની અસર એનો એસઆઈ એકમ. પદાર્થ પર થતી બળની અસર શાના પર આધાર રાખે છે? બળનો આઘાત એટલે શું? સદિશ રાશિ છે કે અદિશ રાશિ? તેનો એસઆઈ એકમ જણાવો. ચાલો, પદાર્થ પર લાગતા બળના મૂલ્ય પર, પદાર્થ પર આ બળ કેટલા સમયમાં લાગે છે, કેટલા સમય સુધી લાગે છે એના ઉપર, અને બળની દિશા ઉપર આનો આધાર રહેલો છે. બળનો આઘાત એટલે શું? તો બળ જે સમયમાં લાગતું હોય એ બળ અને સમયનો ગુણાકાર, અથવા બીજી ભાષામાં કહીએ તો વેગમાનમાં થતો ફેરફાર એટલે બળનો આઘાત કહેવાય. 1 ગુણ્યા ટી જોઈ શકો છો. તે સદિશ રાશિ છે અને વેગ તેનો ફેરફાર ડેલ્ટા પી ની દિશામાં હોય છે. એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ અથવા ન્યૂટન ઇન્ટુ સેકન્ડ છે. રાઈટ. ક્રિકેટ મેચ દરમિયાન મેચમાંનો ફિલ્ડર ખૂબ જ ઝડપથી આવતા દડાને કેચ કરીને પોતાના હાથને પાછળની બાજુ કેમ લઈ જાય છે? સમજાવો. કહેવાનો મતલબ કે ભાઈ ફિલ્ડર છે અને કેચ આવે છે, કોઈ દડો બહુ હવામાંથી ઉપરથી નીચે તરફ આવે છે, દડો કેચ પકડે છે તો આપણે આમ કરીને હાથ આમ પાછળ કેમ લઈ જઈએ? કેમ આગળ નથી લઈ જતા? આમ કેમ નથી લઈ જતા? આમ પાછળ કેમ લઈ જઈએ? એનો આન્સર આપણે આપવાનો છે. તો બહુ સરસ મજાનો આનો આન્સર છે. કારણ કે જ્યારે દડાનો કેચ કરીને હાથને પાછળની બાજુ લઈ જવાથી ફિલ્ડર ખૂબ જ ઝડપથી ગતિ કરતા દડાનો વેગ શૂન્ય કરવા માટે લાગતો સમય વધારી નાખે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે દડો જેટલા વેગથી નીચે આવતો હોય અને હાથને પાછળ લઈ જઈએ તો એવા સમયે દડાનો વેગ ધીમે કરીને કેવો થઈ જાય? ઘટી જાય. જો દડાનો વેગ ઘટી જાય અમુક સમયે એના પ્રવેગમાં પણ શું થાય મિત્રો? ઘટાડો થાય. અને એટલા માટે એ દડા ઉપર આઘાત લાગે અને આઘાતને લીધે એ ફિલ્ડર શું કરે છે? દડાને કેચ પકડીને હાથને પાછળ તરફ ખેંચે છે. રાઈટ. આ એનો મેન આન્સર છે. ચાલો, 28 ઊંચી કૂદની રમતમાં ખેલાડીઓ કુશનની પથારી કે રેતીની પથારી પર કૂદકો લગાવે છે. કારણ આપો. કારણ કે સમજીએ, ખેલાડીનું જે શરીર છે જ્યારે પથારીની ઉપરની સપાટી સાથે સંપર્કમાં આવે છે ત્યારથી માંડીને સંપૂર્ણ દબાય તે માટેનો સમયગાળો યાદ રાખજો વધી જાય છે. તેથી ખેલાડીના વેગમાનમાં ફેરફાર એમ ડેલ્ટા વી બાય ડેલ્ટા ટી ઘટે છે. એટલે કે ખેલાડી પર લાગતું બળ પણ ઘટે છે. એટલા માટે ખેલાડીને થવાની ઈજા નિવારી શકાય છે. કરાટેનો ખેલાડી કઈ રીતે એક જ ઝટકામાં બરફની પાટને તોડી નાખે છે? તો કરાટેનો ખેલાડી ખૂબ જ મોટા વેગથી ખૂબ જ ઓછા સમયમાં બરફની પાટ પર ઝટકો મારે છે, જેને લીધે મોટા મૂલ્યનું તેની ઉપર બળ લાગે છે અને બરફની પાટ તૂટી જાય છે. થેન્ક્સ ફોર વોચિંગ. તો મિત્રો અહીંયા આપણે આજનો લેક્ચર 4 ચેપ્ટર 8 ધોરણ 9 વિજ્ઞાનનો પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં નવા પ્રશ્નો સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.